محمد وآل محمد صلوات. الفاتحة. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الحمد حقه كما يستحقه حمدا كثيرا. الحمد لله الذي خلق النور من النور وأنزل النور. الحمد لله الذي خلق الإنسان من علق. الحمد لله الذي علم الإنسان بالقلم. الحمد لله الذي علم الإنسان ما لم يعلم. بسم الله الرحمن الرحيم. إن الله وملائكته يصلون على النبي. يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على محمد خاتم النبيين وتمام عدة المرسلين وآله الطيبين الطاهرين المعصومين المظلومين وأصحابه المنتجبين. اللهم لأن أول ظالم ظلم بحق محمد وآل محمد. اللهم لأن أول ظالم ظلم حق محمد وآل محمد وآخر تاب له على ذلك. اللهم لأن إصابة التي جاهدت الحسين عليه السلام وشايعت وبايعت وتابعت على قتله. اللهم لعنهم جميعا. صلوات. وبنا چاہوں چھوں اللہ سبحانہ و تعالی نے اے لعین شیطان نا وسوسات ہوں شروع کرو چھو اللہ سبحانہ و تعالی نا نام تھی جے دیارو چھے کات کالے سحر تعویز جادو کوئی پر کراؤں انا پر اپنی چرچا تھے تھی. آج آیت نی تلاوت کروں چھو تینا اوپر ہوں فری ایک وار وار دینے تمنے سمجھاؤں کہ کوئی عبادت نتھی تماری نتھی تمارا
روجہ تمہاری نمازو تمہارا حج زکات خمس جہاد تو آپ نے قوم نتھی جہادی جتلا تمہارا فرونا عبادتو چھے اما اللہ کے رسول آ نتھی کہیو کہ اللہ ان انا فرشتہ ساتھے تمہاری آ عبادت نی اندر اے لوکو پن ساتھے چھے تو کوئی پن بلا تم نے آوے بسم اللہ الرحمن الرحیم پڑھی અને જો તમે સલવાત મોકલો અને તમને એ સલવાત ઉપર એ કુરાનની આયત ઉપર જો તમને ઈમાન હોય તો જ્યાં અલ્લાહ કહે છે બેશક હું અને મારા ફરિશ્તાઓ અમે જ્યારે તમે દુરૂદ મોકલાવો છો ત્યારે સાથે છે, તો જ્યારે તમારા પર કોઈ આફત આવે છે કે તમને કોઈ બલાને દૂર કરવી છે રદ કરવી છે, તો સલવાતથી કઈ દુઆ કે કઈ આયત આયાથી વધારે હોઈ શકે કે અલ્લાહ સુબહાન વ તઆલા અને એના ફરિશ્તાઓ તો એ ક્યાં શેતાનને તમારી પાસે આવવા દેશે. અને આજે આપણે શરૂ કર્યું છે આ લાનતની, તમારા કુનૂતની અંદર તમે બિસ્મિલ્લાહ રહમાન રહીમ પછી તમે સલવાત બાદ તમે આ અલ્લાહુમ્મલ અન અવ્વલા ઝાલિમિન ઝલમા હક મુહમ્મદ ઉમાર મુહમ્મદની આ લાનત તમે મોકલો, તમારી દુઆ એના પછી કહો અને પછી છેલ્લે બાકી અલ્લાહુમ્મલ અન કતલત અલ હુસૈન અલૈહિ સલામ હું લાનત મોકલું છું ઇમામ હુસૈન કાતિલો પર, તમારી દુઆ કેવી રીતના રદ થઈ શકે? આ કુનૂતમાં પરવાનું છે. قال رسول الله صلى الله عليه واله وسلم اپنا رسول نے ارشاد چھ زینو مجالسکم بذکر علی ابن ابی طالب علیہ السلام کہ تمہاری محفلوں نے تمہاری مجالسوں میں تمہیں انے شنگارو اما رنگ لگا واسطے تمہیں ابتداء تمہیں شروع کرو ذکر علی ابن ابی طالب علیہ السلام. قال رسول الله صلى الله عليه واله وسلم اپنا رسول فرماوے چھ علی امیر المؤمنین والسید المسلمین. علی تو مومنوں نو امیر چھ سید چھ انے تو امیر چھ کونو مومنوں انے مسلمانوں نو سید چھ. ہر آج اپنی ایمان امیر المؤمنین نو جے لفظ جے چھ آج شب چھ اے پہلی وقت استعمال تھیو چھ کیا غدیر કે જ્યારે બધા આવ્યા હતા કે હવે બખીન બખીન અલી ઇબ્ન અબી તાલિબ, આપણા રસૂલ કીધું નહીં હવે તમે એને અલી ઇબ્ન અબી તાલિબ નહીં બોલા, એને કે અમીરુલ મુમિનીન અલયહિસ સલામ. હવે હું તમને આ ઈમાનની એક હદ તમને કહી દઉં કે અમીરુલ મુમિનીન કોણ હોઈ શકે અને શું છે એની અઝમત પાછું. અને આ હદીસ આપણી નથી, પાછો કહું છું મોટા ઘરની છે. આપણે શું કહીએ છીએ, આપણે જ્યારે તિલાવત કરીએ છીએ બિસ્મિલ્લાહ રહમાન રહીમ કુલ આઉઝુ બિ રબ્બિન નાસ મલિકિન નાસ ઇલાહિન નાસ મિન શર્રિલ વસવાસિલ ખન્નાસ, વસવસો જે કહું છું શૈતાન લઈન શૈતાન વસવ, પછી શું છે અલ્લાઝી યુવસવિસુ ફી સુદૂરિન નાસ, આ વસવસો છે અને સુદૂર છે. સુદૂર નો મતલબ થયો છાતી સીના સુધી, સુદૂર આ સુદૂર અને સુદૂરની અંદર આ સુદૂરના હાડકાઓની અંદર કલ્પ છે, હૃદય છે, હાર્ટ. હવે આ કુરાની આયત કહે છે કે અમે શૈતાનના વસવાસાથી બચાવ, એ શૈતાન વસવસો ક્યાં સુધી કરે છે? સુદૂર સુધી. અને કલ્બની અંદર શું હોય છે એ હું તમને આજે એક સુરાની તિલાવત કરું છું, એક આયતની, એ આયત હુજરાત છે. એની અંદર અલ્લાહ સુબહાનહુ વ તઆલા કહે છે કે કાલતિલ આરબ, આ રેગિસ્તાનના જે રહેવાસી, આરબ એટલે અરબ જે આપણે કહે છે, આરબ એટલે રેગિસ્તાનનો રહેવાસી, બધું બેડુઇન્સ કહે છે એ અરબ, અરબનો માના કુરાનની અંદર અને અરબીની અંદર છે રેગિસ્તાનનો રહેવા વાળો, રેગિસ્તાનના વાસીઓ. કે કાલતિલ આરબ આમન, આ આરબ કે છે, બધા અરબો કે છે કે અમે ઈમાન લાવ્યા છીએ, સુલાવ્યા છીએ આરબ. કુલ મોહમ્મદ તું એમને કહી દે કુલ
لم تؤمنوا ولكن قولوا اسلمنا ولما يدخل الايمان في قلوبكم. آج تمہیں دعوی کرو چھے کہ ہمیں ایمان لاویا چھے, تمہیں ایمان نتی لاویا, اسلمنا لے تمہیں خالی تسلیم کری چھے. اسلام مسلمان اور چھے, مؤمن اور چھے. ایک پن قرآنی آیت یا ایوہ المسلمون نتی آوی, ایک آیت آوی چھے یا ایوہ الذین آمنو. تو تمہیں مسلمان انے مؤمن نو فرق جو تمہیں سمجھ سو تو تمہیں علی ابن ابی طالب نے سمجھی شک سو. آیا تم نے کیسے کہ آئے کیسے ہمیں ایمان لاویا چھے, قرآن آیت کیسے کہ نہیں اے لوگوں نے کہی دے آ ریگستان نہ رہوا والوں نے کہ تمہیں ایمان نہ تلاویا, تمہیں جے اسلم نہ دے, تمہیں جے تسلیم کریو چھے اے خالی تمہارا صدر سدی چھے, تمہارا قلوب تمہارا ردد ماں تمہارا دلوں ماں ایمان نہ تھی پرویش ہو جی سدی. تو ہمیں دلیل ماری اے چھے کہ شیطان نی حدود صدور سدی شاہ ماتے چھے, کارن کہ اے صدور سدی ہوئی کارن کہ قلب نی اندر قلوب نی اندر ایمان ہوئی چھے, انے جمع ایمان ہوئی چھے, انے جے امیر المؤمنین جا ایمان ہسے ردے ما ریوا وارن نام چھے علی ابن ابی طالب, جے قلوب نا جے قلب ما علی ابن ابی طالب ہسے شیطان نی حدود سینا سدی چھے قلب سدی نہیں پتری شکے کارن کہ امیر المؤمنین بیٹھا چھے. شیطان کی حد تمہارے صدور تک ہے, وہ تمہارے قلوب تمہارے قلبوں میں نہیں آ سکتا کیونکہ وہاں امیر المؤمنین بیٹھا ہوتا ہے. اور کیا جرت ہے شیطان کی کہ وہاں آئے جہاں امیر المؤمنین بیٹھا. بس آج تمہیں سمجھ گیا تمہیں تو علی ابن ابی طالب نو منزل سچی کہ اینو تعویذ آپ یوں چھتا میں اینے وانچو. بس کئی کالے اپنا ایک مومن نہ گرے راتری ایک بیٹھک تھے, اے بیٹھک نی اندر منے سوال کروا ماری میں اے آمنترن آپی دوں کہ جے ماری تقریرو کری رہی ہو چھو اینی حدود ماں منے سوال پوچھو, پر منے ایک معظمہ سوال پوچھو جے ماری ترن ورش پہلا نی تقریر ہتو تو میں کیدو واندھو نہیں. اینی اندر اپنا ماحول نی اندر جے سڑو چھے, جے زنا تھائی چھے, جے نامحرم ساتھے ایک بیجا ساتھے جے ملاقات تھائی چھے, جے بے حجابی چھے, ای بے حجابی نو تو ہوں ایک مجلس تو پڑھوی چھ کھپ سے منے واجب چھ مانا کہ خالی مردوں اوپر جو راکی سوار تو کیسے نہیں آ برابر نتھی نے حق پر نتھی آ بدو تھائی چھے. تو مارو کہوانو مقصد اے ہتو کہ امے ہوے آفریقہ ماں نے انگلینڈ ماں نے یوروپ ماں شو کریے چھے کہ جیوی اماری بیٹیوں نی کہ امارا بیٹاؤں نی مانگنی کہ تمہیں سگائی کیو چھو کہ نوند کیو چھے اے تھائی جائے انے ایک رسم چھے کیاں تھی آویو چھے آ بدا ویسٹرن رسم ماں تھائی کیو چھے کہ جار سبھی مرد کہ مانس انے اے فیانسے جو تم نے رنگ نہ پہرا رہے تو یہ نوند کے سگائی قبول نہ تھی تھی امیں سو کہے چھے کہ آپ انجے تمہیں عمل جے چھے کہ ایک مرد آوی نے ایک عورت کے تمہاری بیٹی نہ آنگری ماں ویٹی نہ کی جائے اے نا محرم جی تمہارو حجی عقد نکاح نہیں تھے انہیں کوئی ادھیکار نہیں کہ انہیں اے ویٹی پن پیرا ہے. تو ہمیں شو کرے چھے کہ ویٹی پیرا ہوا پہلا یا تو نکاح پر آوی لے چھے نکاح جی انہیں کہوں چھے انہیں کہے چھے عقد دائم کے پرمننٹ میریج چھے کہے چھے نکاح پر اما پرابلم تھے جائے چھے پچھے کہ طلاق ہوئی چھے آ ہوئی چھے سو چھے. تو ہمیں شو کریے چھے کہ ہمیں اے اتیجن آپیے چھے کہ لوکاں نے بنا وچ ماں مت آ تھے جائے فکسڈ میریج ٹیمپرری میریج ان کی انے اما شو کہے کہ بھائی آ سگائی تھے چھے چھوکر نے چھوکری ساتھے فری شکے چھوکرا نے جو ہاتھ لگی جائے کہ ہاتھ پکڑے تو ماں کائیں نتھی کارن کے ای لوکاں نے ایگریمنٹ کری چھے کہ ہمیں آ فکس میریج کی ایک برس چھے کہ چھ مہینہ چھے آوی جتنا رہ سے. અને એક બીજી વાત કે જો મુતાની શરતો પણ એ હોય લોકોની બેની એગ્રીમેન્ટ એ હોય કે ખાલી આપણે હાથ પકડી શકીએ એટલું જ, પણ ખુદાને ખાસતા બે જવાનો છે જ્યાં
মিনবতি হই ને માખણ રાખશો આગ હશે ને આગ તો ઓગળી જાય છે તો બે વચ્ચે જે બે જવાન આવી જાય છે તો ઘણી વખતે અગર એ લોકોની હદથી એ લોકોની જે એગ્રીમેન્ટ હતી કે મુતાની શું એગ્રીમેન્ટ છે એનાથી એ લોકો જો આગળ વધી ગયા પોતે બે જણા સમજી નહીં કે કોઈને જબરજસ્તીથી બેની મંજૂરીથી જો વધી ગયા આગળ તો એમાં પણ કોઈ હરજ નથી અને એમાંથી જો ઔલાદ પણ પેદા થઈ ગઈ તો એ ઔલાદ હલાલ છે કારણ કે આ મુતા ભલે એગ્રીમેન્ટ હતી કે અમે એકબીજાને ખાલી હાથ પકડશું ને વાત આગળ વધી ગઈ તો પણ હતી પણ બંનેની મંજૂરી હોય એમ નહીં કે જબરજસ્તી હતી હવે વાત અહીંયા આવી કે જ્યારે તમારા મુતા હોય છે કે છ મહિનાના કે વર્ષના ધારો કે વર્ષના મુતા એગ્રીમેન્ટ છે મુદ્દત છે તો એ મુદ્દત પહેલા જો નક્કી થઈ ગયું કે અમે અક્દ દાયમ કરીએ છીએ કે છેને પરમેનન્ટ મેરેજમાં આવે છે તો આ જે મુતાની મુદ્દત છે એ મુતાની મુદ્દત ઓટોમેટિકલી કેન્સલ થઈ જાય છે અને આ અક્દ દાયમ જે નિકાહ થાય છે એ અમારી લેંગ્વેજમાં સુપરસીડ કહે છે એ એના ઉપર ઓટોમેટિકલી વાત ખતમ થઈ જાય છે એટલે ન તો એ મુદ્દત પૂરી કરવાની હોય છે અને એ મુદ્દત પછી ઇદ્દતનો પીરિયડ હોય છે ઇદ્દતનો હોય તો એ ઇદ્દત પણ વાજિબ નથી જો નિકાય અક્દ દાયમ પડી ગયો એટલે અક્દ દાયમ નિકાહ પડાય કે એટલે મુદ્દત પૂરી કરવાની જરૂર નથી અને ઇદ્દત પણ જરૂર નથી અને જો તમે ખાલી મુતા કરી અને છ મહિનાનું હતું અને નિકાહ નથી થયા તો તમે બીજો ટર્મ તમે કહો કે હવે છ મહિના થઈ ગયા છે ને એ જ બૈરી સાથે ને એ જ માણસ જો બે જણા હોય કે અમે એ મુદ્દતને અમે બીજા છ મહિના તો એ પણ ઇદ્દત વાજિબ નથી એ ઓલો નવો જે મુતાની જે મુદ્દત છે એ ઓટોમેટિકલી સામે આવી જાય છે આ વાત થઈ છે ક્લેરિફિકેશન ખપતું હોય આમાં પણ કોઈને શક હોય તો તમે બધા જેટલા રિસાલા છે જેટલા મરજાઓ ને બધા રિસાલામાં આ છે હું તમને બધા નોંધ કરીને નથી લઈ આવ્યો પણ આ વાત થઈ છે તો આ ચર્ચા થઈ હતી કારણ કે મને ખબર છે કે ચર્ચાની અંદર પછી થોડીક ગરબડ થઈ ગઈ હતી કે આ ભાઈ આમ કીધું તો આમ કીધું છે મેં આ કીધું છે તમે જઈને ચેક કરી આવો મને આની અંદર કોઈ ફિતના ફસાદ કે નથી ખપતા વાત શું છે આપણી કોમની એ ખસલત છે કે જેને નવો આવશે એને બોલાવશે બોલાવી ને ત્રણ વર્ષના એ જ સવાલો પૂછાય છે મુતાના સવાલ પૂછાશે નિકાહના સવાલ પૂછાશે હિજાબના સવાલ પૂછાશે ખુમ્સના સવાલ પૂછાશે એના સિવાય આ ત્રણ વર્ષની અંદર કોમ આગળ વધી જ નથી હજી મારા પ્રમાણે અને પછી શું થાય છે કે હવે તો બીજી એક ફિતના મેં તમને કીધું આવી ગયું છે આ તાગુતે અંતના જે છે વાત કરતા હશે મારી સાથે બોલાવશે મને સાંભળશે મારું અને ફોન કરશે બીજાને કે ભાઈ આ આ વાત કરી રહ્યો છે બરાબર છે ને તો આમાં શું થાય છે કે બીજા ભાઈની ગીવા થાય છે એ ભાઈ ત્યાં નથી હોતા હું તો સામે છું હું તો તમને કહી દઈશ કે આ છે ને હું તમારી સાથે લડી પણ શકું છું કે ને આ આમ છે આમ છે હું સામે બેઠો છું પણ બીજા ભાઈને ફોન કરી ને આ બધું કરું એ બરાબર નથી આની અંદર ફિતના ફસાદ પેદા થાય છે જે ભાઈ તમને સવાલ કર્યો છે એને જ તમે પૂછી જો ઓટોમેટિકલી ઓલો જે મુતા છે એ પૂરી એ પણ ખલાસ થઈ ગયું અને ઇદ્દત રાખવાની જરૂર નથી સલવાત આપની ચર્ચા હજી જન્નતુલ બકીમાં બાકી છે આપણે અઝવાજ રસૂલ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ ની વાત કરતા હતા ઝૈનબ બિનતી જહશ મેં જે ઇતિહાસ હતો એ આપ્યું એક રિવાયત છે કે સૂરે તહરીમ ની આયત જે છે يا ايها النبي لما تحرم ما احل الله لك تبتغي مرضات ازواج مرضات ازواجك والله غفور رحيم سوره تحريم 66 نمبر نو سورو چه پہلی ایت چه ایک روایت کہ چه کہ زینب بنت جحش جے میں تم نے مدنی بات کری اینا واسطے اوتری تھی بیجی روایت میں تم نے کیدو کہ آج جتلی قبرو چه ہوے મેં તમને બધાને ફોટોકોપી દઈ દીધી છે હવે આપણે ઉમુલ બનીનની કબર અને બે ફયો જે છે રસૂલ ખુદાની એને મૂકીને હવે અમે પાછા આવીએ છીએ જ્યારે આવીએ છીએ ત્યારે મેં બે કબર છે અબ્દુલ્લાહ ઇબ્ને જાફર તૈયાર અને બીજી કબર છે મુસ્લિમ ઇબ્ને અકીલની હવે જે લોકો શામ જઈ ચૂક્યા છે તો શામની અંદર તમને અબ્દુલ્લાહ ઇબ્ને જાફરની કબર મળશે
બે રહેતું કે છે ભાઈ આ અહીંયા મદીનામાં પણ છે અને શામમાં પણ છે. શામમાં જે કબર છે એ રિસર્ચ પ્રમાણે એના ભાઈની કબર છે મોહમ્મદ ઇબને, આ છે અબ્દુલ્લાહ ઇબને જાફર તૈયાર, આ છે મોહમ્મદ ઇબને અબ્દુલ્લાહ, મોહમ્મદ ઇબને જાફર તૈયાર, માફ કરજો. કારણ કે આજના મસાહિબ હમણાં એનાઉન્સ થયા છે કે આજના મસાહિબ છે ઓન અને મોહમ્મદ, એ બે છે અબ્દુલ્લાહ ઇબને જાફર તૈયારના દીકરાઓ. તો કારણ કે આપણે બીબી ઝૈનબ ઉપર આપણે રોશની આપીએ છીએ, આપણે બીબી ઝૈનબની બે ઔલાદની આપણે વાત કરીએ છીએ અને આપણે ઝૈનબ સુગરા ઉમ્મે કુલસુમને આપણે ભૂલી જઈએ છીએ. તો આજે હું ચાહું છું કે આ કબરના ઉપરથી અબ્દુલ્લાહ ઇબને જાફરની કબર જે છે અને મુસ્લિમ ઇબને અકીલ છે, મુસ્લિમ ઇબને અકીલનો રિવાયત આવશે જ્યારે આપણે અબુલ ફઝલ અબ્બાસની જ્યારે આપણે ચર્ચા કરશું. પણ અબ્દુલ્લાહ ઇબને જાફર છે જાફરના દીકરા હતા, જાફર અબુ તાલિબના બેટા હતા. અબુ તાલિબના બેટા કોણ? એક તો તાલિબ, પછી અકીલ, પછી જાફર અને પછી ઇમામ અલી અલૈહિસ્સલામ. આ ચાર દીકરાઓ છે. જાફર એને છે ને પહેલી હિજરત કરી હતી બધા કરતા, એ અને હઝરત ઉસ્માન પહેલા ગયા હતા એબિસિનિયા, એબિસિનિયા જે આજનું ઇથોપિયા કહેવાય છે. એ લોકો ત્યાં હિજરત કરી હતી અને તમે જોયું હશે કે ત્યાંનો જે રાજા હતો નજશી એની પાસે એ લોકોએ દલીલ કરી અને એ લોકોને ત્યાં પનાહ આપી. એને તો હિજરત પહેલા એની જે ઝૌજા હતી, એની જે સ્ત્રી હતી, બૈરી હતી, એનું નામ હતું અસ્મા બિનતી ઉમૈસ. એનો હું જિક્ર કરી ચૂક્યો છું એટલે હું બહુ જલ્દીથી નીકળી જઈશ. અસ્મા બિનતી ઉમૈસની શાદી હઝરત જાફર સાથે હતી. એ શાદીમાંથી જ્યારે હિજરત પહેલા એક ઔલાદ થઈ જેનું નામ અબ્દુલ્લાહ, અબ્દુલ્લાહની શાદી થઈ બીબી ઝૈનબ સાથે, ઇમામ અલી અને બીબી ફાતિમાની દીકરી. અને હિજરતની બાદ એમને બીજો પુત્ર નો જન્મ થયો. ક્યાં? આફ્રિકામાં. એમનું નામ હતું મોહમ્મદ. એટલે મોહમ્મદની પેદાઇશ થઈ છે આફ્રિકામાં. કોના દીકરા? જાફરના. મારું નામ શું? અસ્મા. અસ્મા અને જાફરના બે ફરજંદો અબ્દુલ્લાહ અને મોહમ્મદ. અબ્દુલ્લાહની શાદી થઈ છે બીબી ઝૈનબ સાથે અને મોહમ્મદની શાદી થઈ હતી ઝૈનબે સુગરા, જેને આપણે ઉમ્મે કુલસુમ કરીને. કોણ ઉમ્મે કુલસુમ? ઇમામ અલી અને બીબી ફાતિમાની બીજી દીકરી. બરાબર અહીંયા સુધી? જાફર, એનું નામ હતું જાફર ઇબ્ન અબુ તાલિબ. એ છઠ્ઠી હિજરીમાં પાછા આવ્યા છે. ક્યારે આવ્યા છે? હિજરતમાંથી પાછા આવ્યા છે જ્યારે ખૈબરની યહૂદીઓ સાથે ખૈબરની ચડાઈ થઈ ચૂકી હતી અને ફતેહ મળી ગઈ હતી. અને એ ફતેહ લઈ અને આ ફોજ ઇસ્લામ પાછી મદીના ફરી રહી હતી ત્યારે રસ્તામાં જાફર મળ્યા. તો આપણા રસૂલ કહે છે કે હું કોની ખુશી મનાવું? ખૈબરની ખુશી મનાવું કે મારો ભાઈ જાફર પાછો આવ્યો છે? હું ને જાફર એક શજરા, અમે એક ઝાડના છે. જેવી રીતે ઇમામ અલીને કીધું છે એક નૂરના છે, કે અમે એક શજરા. કોણ? જાફર. તો એ બહુ ખુશ થયા કે મારો ભાઈ જાફર પાછો. હવે જાફર છઠ્ઠી હિજરીનો વાક્ય છે, પણ આઠમી હિજરીની અંદર રસૂલે ખુદાને આ ઇન્ટેલિજન્સ મળ્યો, એને રિપોર્ટ મળ્યા કે હર્ક્યુલિસ રોમન એમ્પરર એ આવી ગયો છે. એક જગાનું નામ છે મોતા, મુતાની જે આજે આપણે જિક્ર એનું છે મોતા. અને એ ક્યાં છે? આજનો જે જોર્ડન જે છે, આજનો જે અમ્માન છે, એને એનું નામ હતો મોતા. કા માન કે છે, કા માપ કે છે, કા ત્રણ નામ મળે છે, પણ સૌથી મશહૂર નામ હતો મોતા. તો એને એ સમાચાર મળ્યા કે મોટી ફોજ લઈ એને હમલા કરવા એ હર્ક્યુલિસ નીકળી ગયો છે. તો રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ એને એક ફોજ તૈયાર કરી અને ફોજ તૈયાર કરી અને એના ત્રણ કમાન્ડર્સ બનાવ્યા. પેલો કમાન્ડર જે એમના જેને પાલક છે ને પુત્ર, જેનું જિક્ર મેં ગઈકાલે કર્યું હતું, ઝૈદ ઇબ્ન હારિસા, જે ગુલામ હતા બીબી ખદીજાના, એને આઝાદ કરીને એને એનો એડોપ્ટેડ સન બનાવ્યો હતો, એનો છોકરો બનાવ્યો હતો, એ ઝૈદ ઇબ્ન હારિસને પહેલો કમાન્ડર. જો ઝૈદ ઇબ્ન હારિસ કતલ થઈ જાય એના પછી અલમ મળે જાફર ઇબ્ન અબુ તાલિબ, અને એ જો કતલ થઈ જાય તો ત્રીજા કમાન્ડરનું નામ હતું અબ્દુલ્લાહ ઇબ્ન રવાહ. આ કમાન્ડરના નામ દે દીધા અને ઇસ્લામની ફોજ જ્યારે ગયા ત્યાં, તો જ્યારે એ લોકો બાલબેક એરિયામાં આવ્યા છે તો એ લોકોને એ ઇન્ટેલિજન્સ મળ્યા, રિપોર્ટ મળ્યા કે હર્ક્યુલિસ નથી પણ એનો ભાઈ થિયોડોરસ છે.
થયો. આર્મી હતી બહુ મોટી ફોજ લઈને આવ્યો હતો. ઇસ્લામની આર્મી એટલી મોટી નથી, ફોજ મોટી નથી. એ લોકો સામ સામે આવી ગયા, સામ સામે આવી ગયા. તો જેવી રીતના રસૂલની પેશનગોઈ હતી, ફોરકાસ્ટ હતું, એવી રીતના ઝૈદ ઇબ્ન હારિસ પહેલા કતલ થયા. એ કતલ થયા, શહીદ થયા. એટલે અલમ આવ્યો જાફર ઇબ્ન અબુ તાલિબ પાસે. તો જ્યારે જાફર ઇબ્ન અબુ તાલિબ પાસે અલમ આવ્યો અને એ જ્યારે જંગ કરતા હતા, તો એની હાલત જેવી રીતના અબુલ ફઝલ અબ્બાસના બે હાથ કપાઈ ગયા હતા, એવી જ રીતના જાફરના બે હાથ કપાઈ ગયા. જ્યારે જાફરની શહાદત મળી, તો આ ત્રીજા કમાન્ડર અબ્દુલ્લાહ ઇબ્ન રવાહાને અલમ આપ્યો. અને પછી રસૂલે કીધું કે જો એ માર્યા જાય, એ શહીદ થઈ જાય, તો તમે પોતે ચૂંટી લેજો તમારો પોતાનો કમાન્ડર. ઇસ્લામ ફોજીએ એ લોકોનો કમાન્ડર ચૂંટ્યો, ખાલિદ ઇબ્ન વલીદ, કે જેને હવે આજના જમાનામાં સૈફુલ્લાહ કહે છે. જે સૈફુલ્લાહ હતા અલી ઇબ્ન અબી તાલિબના બદલે, એને કહે છે સૈફુલ્લાહ. તો જ્યારે ચડાઈ થઈ ને આ ચોથો કમાન્ડર કમાન્ડર પર આવ્યો, એ ખાલી ફોજ જઈ અને ભાગી ગયો. એ ભાગીને પાછો મદીના આવ્યો છે. હતા અહીંયા સુધી કે પોતાનું મોઢું નહોતું દેખાડ્યું, કારણ કે એને ખબર હતી કે હું બહાર નીકળીશ મદીનાની બહાર, તો આ બધી મદીનાની બહેરીઓ મને ટાનો મારશે કે તું આવો નીકળ્યો, તું મર્દ થઈને તું ભાગીને આવ્યો છે, ઓલા ત્રણ તો શહીદ થઈ ગયા, તું આમ જ આવી ગયો. એ ખાલિદ ઇબ્ન વલીદને મુસલમાનની તારીખે એને સૈફુલ્લાહ બનાવવા લાગ્યો છે, પણ મારી ઇસ્લામી તારીખ પ્રમાણે એ ભાગીએ તો ભાગી ગયો હતો. આ ત્રણ જગા ઉપર બોહરાના લીડરે અમાનની અંદર એક મઝાર બનાવ્યો છે. તમે જ્યારે જોર્ડન જાઓ, તો તમે અમાન હવે જરૂર જાજો, કારણ કે ત્રણ ઝિયારતો છે ત્યાં. કોની કોની ઝિયારત છે? ઝૈદ ઇબ્ન હારિસ, જેનું જિક્ર કુરાનની અંદર છે, મેં તમને કહ્યું હતું. બીજા છે જાફર ઇબ્ન અબુ તાલિબ, અને ત્રીજા છે અબ્દુલ્લાહ ઇબ્ન રવાહા. એમની ઝિયારતો છે, જ્યાં પણ આપણે જવાનું છે આ મુજાહિદ. અને પહેલી શખ્સિયત હતી અબુ તાલિબના કુટુંબમાંથી કે જેને શહાદત મળી હોય, અબુ તાલિબના કુટુંબમાંથી કહું છું, એ હોય તો જાફર. જ્યારે જાફર શહાદત પડ્યા, ત્યારે એને મને સલામ કરી, જેવી રીતના મુસ્લિમ ઇબ્ન અકીલે સલામ કરી હતી ઇમામ હુસૈનને, એવી રીતના સલામ કરી હતી. તો ત્યારે ઇમામ, ત્યારે આપના રસૂલે ખુદા ત્યાં હતા મદીનામાં, ઇન્ના લિલ્લાહી વા ઇન્ના ઇલૈહી રાજીઉન કહે છે, અને એને સલામનો જવાબ આપે છે. તો ત્યારે પણ એને કીધું કે જો આ બીમારી બે આંગળીઓ વચ્ચે, તો એને જોયું કે જાફર ની શહાદત થઈ છે. રસૂલને એટલો દુઃખ થયો છે કે એટલા રોવા લાગ્યા હતા જાફરની ઇંતકાલની પાછળ. અને ત્યારે એને કીધું હતું કે તમે જાઓ, એના ઘરવાળાને પુરસા આપો, અને એના ઘરની અંદર ત્રણ દિવસ સુધી કે કોઈ રાંધે નહીં, ખાવાનું તમે લઈને જાજો. આજે તમે કહો છો, તમે શું કહો છો, ઝિયારતની ખારી માની શું શ્યાક, એ પહેલી સુન્નત થઈ છે જાફરના વખતથી રસૂલે ખુદાએ કહે. હવે જ્યારે બીજા દિવસે જોઈએ છે, તો રસૂલે ખુદા સુકૂનની અંદર બહુ ખુશ છે, બેઠા છે. તો કોઈની હિંમત થઈને પૂછે છે કે રસૂલલ્લાહ, ગઈકાલે તો આટલા ગિર્યા કરતા હતા, શું થયું હતું? કે ગઈકાલે રાતના મને ખાબમાં અલ્લાહ સુબહાન વ તઆલા મને બતાવ્યું કે જાફરના બે હાથ કપાઈ ગયા હતા, પણ અલ્લાહ સુબહાન વ તઆલા એને બે પાંખો આપી છે. ત્યારથી જાફરનું લકબ પડી ગયું, જાફર એ તૈયાર. જાફર કોણ? ઉડવાવાળો. એટલે એનું નામ છે જાફર એ તૈયાર. તો આજે જે મસાહેબ હશે, એ જાફર એ તૈયારના બે ફરજંદોના છે. બંને ફરજંદો જાફર એ તૈયારના, જાફર એ તૈયારના દીકરા અબ્દુલ્લાના હતા, પણ એ બંને દીકરા છે અબ્દુલ્લાના દીકરા છે. પણ એમાંથી એક જ ઓન મોહમ્મદ માંથી એક જ છે બીબી ઝૈનબના દીકરા, કારણ કે અબ્દુલ્લાહ ઇબ્ન જાફરની બે ત્રણ ઝૌજા હતી, અને એમની દીકરીઓ પણ હતી. બધા કરબલા નહોતા ગયા, આ બે ગયા હતા. એક ગયા હતા કે જે અબ્દુલ્લાને રિપ્રેઝન્ટ કરવા, અને એક ગયા હતા બીબી ઝૈનબના. હવે આ વાત જ્યારે શહીદ થઈ ગયા જનાબે જાફર, હવે જાફર એ તૈયાર છે એનું લખબ, તો એમની ઝૌજા અસ્મા બિનતે ઉમૈસ ના બે ફરજંદો અબ્દુલ્લા ને મોહમ્મદ, તો એમની શાદી એટલે અબ્દુલ્લાને લઈ લીધો. કોને? અલી ઇબ્ન અબી તાલિબ એને પાડવા, અને મોહમ્મદને છે ને આપણે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ એને પાડ્યો. હવે અસ્મા બિનતે ઉમૈસ ની શાદી થઈ છે અબુ બકર સાથે, એમાંથી એમને ઔલાદ થઈ બે, એક મોહમ્મદ બિન અબુ બકર, અબુ બકર ના દીકરા, અને બીજી ઉમે કુલસુમ. કારણ કે ઉમે કુલસુમ બહુ અહમ છે, કારણ કે ઇતિહાસ ને મુસલમાનોની તારીખે એક અલીના અને ફાતિમાના દામન ઉપર એક એવો દબો લગાવ્યો છે. એ દબો હું પાછો એક ફેરે કહી ચૂક્યો છું, પણ પાછો એક ફેરે, કારણ કે બીબી ઝૈનબનો જિક્ર છે, તો હું ઉમે કુલસુમ ને નહીં ભૂલું.
અને ઉમે કુલસુમ પર જે દાગ છે એ દાગને હટાવવા વાસ્તે હું હર વખતે મુહર્રમની અંદર આનો જિક્ર કરું છું. તો કોઈ ભાઈ વાસ્તે આ જો રિપીટ હોય તો વાંધો નહીં, કારણ કે લાસ્ટ ટાઈમ મને ખબર છે મેં કીધું કે ભાઈ તમે બહુ સરાસર જલ્દીથી તમે પસાર થઈ જાય, એટલે આજ ફેરે હું પાછો વરીવાર આની તમને યાદી આપું. તો અસ્મા બિન્તે ઉમૈસે બીજી શાદી કરી. કોની સાથે? અબુ બકર સાથે. એનાથી બે ઔલાદ થયા, મોહમ્મદ ને ઉમૈ કુલસુમ. જ્યારે અબુ બકર નું અવસાન થયું એના પછી અસ્મા બિન્તે ઉમૈસે ત્રીજી શાદી કરી, એને અલી ઇબ્ન અબી તાલિબ સાથે, યાની કે એના પેલા શૌહરના નાના ભાઈ સાથે, યાની ઇમામ અલીએ શાદી કરી પોતાની ભાભી સાથે. એમાંથી એક ઔલાદ થઈ જેનું નામ છે યાહિયા. અને યાહિયાની કઈ ઔલાદ નથી, એટલે મને લાગે છે ઈ ચેપ્ટર ક્લોઝ થઈ ગયો ને, કે આ ભાઈ હવે ચાલુ જ રાખશે. યાહિયાથી ક્યાં ગયા? તો આ ત્રણ શાદી થઈ છે આ મોઝમાની. કોની? અસ્મા બિન્તે ઉમૈસની. જ્યારે શાદી થઈ છે અલી ઇબ્ન અબી તાલિબ સાથે ત્યારે મોહમ્મદ સાવ નંડા હતા અને ઉમૈ કુલસુમ સાવ નાની હતી એનાથી પણ, એટલે એની તરબિયત એને ઉછેરો છે ઇમામ અલીઅલૈહિસ્સલામ. યહાં સુધી યહાં તક કે એને મોહમ્મદને પોતાનો ગવર્નર બનાવ્યો હતો. ક્યાંનો? મિસ્રનો. મિસ્રના જ્યારે ગવર્નર હતા ત્યારે અમર ઇબ્ન આસનો ત્યાં ગવર્નર હતો, માવિયા નહોતો, એને મોહમ્મદ બિન અબુ બકરને પકડી એને જીવતા એક ગાય હતી એ ગાયને કાપી, ગાયનું પેટ કાઢી અને એની અંદર નાખી અને એને છે ને બાળી, એને છે ને સગાડી, એને જીવતો જાગતો મોહમ્મદને સળગાવ્યો. અને જ્યારે સળગી ગયા, જ્યારે આગની અંદર જ્યારે જલી ગયા મોહમ્મદ ઇબ્ન બકર, તો એનું ગળું કાપી અને એને અલી ઇબ્ન અબી તાલિબને મદીના મોકલ્યો. હવે તમે યાદ રાખજો, આ મોહમ્મદ બિન અબુ બકર છે અને અબુ બકરની બીજી દીકરી હતી જે ઉમુલ મુમિનીન હતા, શું નામ હતું? આયશા. તો આયશાની રિવાયત છે કે જ્યારે એને એના ભાઈનું માથું જોયું તો કીધું કે આજ પછી હું ગોશ્ત ખાવાનું હરામ છે, મારે મૂકી દઉં છું, ગોશ્ત નથી ખાતો, જ્યારે મોહમ્મદ બિન અબુ બકરનું માથું જોયું. તો એ આયશાની દબાણથી આ ઉમૈ કુલસુમ જ્યારે મોટા થયા, કઈ ઉમૈ કુલસુમ? અલીની દીકરી નહોતા, અબુ બકરની દીકરી હતા, ફાતેમાની દીકરી નહોતા, અસ્મા બિન્તે ઉમૈસની દીકરી હતા. એમની શાદી આયશાની જીદથી એમની શાદી થઈ હતી ઉમર ખતાબ સાથે. તારીખે લખી નાખ્યું કે ઉમૈ કુલસુમ અલીની બેટી ની શાદી થઈ હતી ઉમર ખતાબ સાથે. હા, અલીની દીકરી હતી પણ એની રિયલ દીકરી નહોતી. અને બીજું કે મોહમ્મદ બિન જાફર, એની શાદી ઉમૈ કુલસુમ સાથે થઈ હતી, યાની એ ઇમામ અલીના જમાય હતા. એ સિફિનની અંદર માવિયાની સાથે જે જંગ થઈ છે તો મોહમ્મદ ઇબ્ને જાફર એ તૈયાર ત્યાં શામિલ હતા, એ એક કમાન્ડર હતા અલી ઇબ્ને અબી તાલિબના, એમના જમાય હતા, ઉમૈ કુલસુમના ધણી હતા. એમનું શું થયું કે એને ઉમરે ખતાબના દીકરા સાથે ઉબૈદુલ્લાહ જેનું નામ હતું, આ બેની જંગ થઈ. જંગ કરતા કરતા એ લોકો એટલા થાકી ગયા બે જણા કે થાકીને એકબીજાને એ લોકો કતલ કર્યું. કોને કતલ કર્યું ખબર ના પડે, એ લોકો એ રીતના પડ્યા કે જાણે એ લોકો એકબીજા સાથે ગળે લગાવતા હતા અને પડી ગયા. જ્યારે અલી ઇબ્ન અબી તાલિબે જોયું કે એમના જમાઈ મોહમ્મદ બિન જાફર બિન અબુ તાલિબ ઉમૈ કુલસુમના ધણી જ્યારે શહીદ થઈ ગયા, તો એમણે એમ કહ્યું છે કે એમ ન સમજતા કે આ લોકો બે જણા એમ ધારો છે કે લોકો એકબીજાને ગળે લાગીને પડી ગયા છે, નહીં, આ બે જણા એકબીજાના દુશ્મન હતા, એક જન્નતી છે એક જહન્નમી છે. તો એમનું એની શહાદત થઈ છે સિફિનની અંદર. એટલે એ દલીલ પ્રમાણે ઓલી જે કબર છે, બે કબર છે, બે અબ્દુલ્લાહ ઇબ્ન જાફર નામે છે, એક મદીનામાં છે, એક શામની અંદર. જે શામની અંદર છે એ મોહમ્મદ બિન જાફરે તૈયારની છે, અને ઉમૈ કુલસુમની શાદી આ મોહમ્મદ સાથે થઈ હતી, એ જાફરે તૈયારની વહુ હતા. અને ઉમર ખતાબ સાથે જે શાદી થઈ હતી ઉમૈ કુલસુમની, એ ઇમામ અલી અને બીબી ફાતિમાની દીકરી નહોતા. સલવાત. તો આ બે કબર. એ કબરથી પછી આગળ જઈએ છે તો બે ઇમામૈન એટલે સુન્નાના છે. કોણ? ઇમામ શાફી અને માલિક. હવે આ જે અબ્દુલ્લાહ ઇબ્ન જાફર એ તૈયારની કબર અને મુસ્લિમ ઇબ્ન અકીલની કબર, અને આ બે ઇમામૈન એટલે સુન્નાના, એ લોકોની અડીને જ પાછળ આ મને હમણાં આ વર્ષે ખબર પડી રિસર્ચમાં, એમાં બીજી કબર છે. કઈ કબર છે બીજી? એક કબર છે માલિકે અશ્તરની. માલિકે અશ્તરનું પણ જે દળ હતું એ મિસર હતું, માથું હતું, એને મોકલાવ્યું હતું અલી ઇબ્ન અબી તાલિબને.
તો એનું માલિક અશ્તર નું સર એ મુબારક ત્યાં છે, અને ત્યાં બીજા મિકદાદ અસવદ ની કબર છે બીજી ત્યાં. એટલે આ બે મુજદ, આ બે બીજા સહાબી છે, એમના પણ હું તમને એ ઓલા મેપ જે માં આપ્યું છે એમાં નથી, પણ હું તમને ક્રોસ મારી ને ત્યાં હું જેની પાસે જેને ના પાસે મેપ હોય તો એમને હું ક્રોસ મારી આપીશ, તો તમને ખબર પડે કે માલિકે અશ્તરની કબર ક્યાં હતી અને મિકદાદની કબર ક્યાં હતી. પછી જ્યારે આગળ વધીએ છીએ તો જમણી બાજુ હઝરત ઇબ્રાહીમ, કોના? રસૂલે ખુદાના દીકરા. એમની માં કોણ? બીબી મરિયમ અલ કિબ્તિયા, એના આપણે જિક્ર કર્યો છે. હવે આ મરિયમ બીબી, બીબી મરિયમ જે હતા, મેં તમને કીધું એ કનીઝ હતી, એને હદિયામાં મળી હતી, એમની સાથે શાદી કરી, ઉમુલ મોમિનીન થયા, પણ એમને પેટે આ દીકરો થયો ઇબ્રાહીમ, એટલે પાછી ઈર્ષ્યા શરૂ થઈ ગઈ હતી. તો બીજી રિવાયત એમ મળે છે કે આ સૂરે તહરીમની આયત હતી, જ્યારે બીબી બીબી મરિયમ પાસે જતા હતા તો બધાને ઈર્ષા થતી હતી, તો એ લોકોએ કીધું તું આખો વખત તું છે ને અદાલત નથી આ, તું છે ને મરિયમ પાસે વધારે વખત ગુજારે છે, તો કીધું કે બસ હવે મરિયમ પાસે હું નહીં જાઉં. તો બીજી રિવાયત છે કે આ સૂરે તહરીમની આયત કાં તો ઝૈનબ બિનતી જહશને મત ના બનાવવા ઉપર ઉતરી છે, યા તો ઉતરી છે કે બીબી મરિયમ વાસ્તે ઉતરી છે, બીબી મરિયમ અલ કિબ્તિયા, જેની કબર મેં કીધું બીબી તિપ્તમ સાથે છે, મદીનાની દૂર છે. તો એમની કબર છે, આ ફરજંદ રસૂલ છે ત્યાં. અને પછી એમની જ બાજુમાં ડાબી બાજુ જે ઓહદની અંદર લડાઈ જે જીતી ગયા હતા મુસલમાન, પણ લાલચની ખાતર જ્યારે એ લોકોએ પહેરો મૂકી દીધો અને એ જીત હારમાં બદલી ગઈ, તો બે જગાએ શહીદ. એક તો ત્યાં જ ઓહદના મેદાન ઉપર જનાબે હમઝાની શહાદત થઈ હતી, અને બીજા જે હતા મુસૈબ ઇબ્ને ઉમેરની જે કબર છે જનાબે હમઝા સાથે, અને બીજા શહોદા. તો તે જે ત્યાં જે મરી ગયા, ત્યાં જે એની શહાદત થઈ હતી એ ત્યાં દફનેલાઓ છે, અને જે લોકો ઘાયલ થયા હતા અને મદીના એમને લઈ આવ્યા હતા પછી ઘાયલ થઈને પછી બાદમાં જેમની શહાદત થઈ છે એ લોકો જનતુલ બકીમાં એ લોકોની કબર છે, ત્યાં હશે શહદાય ઓહદ. તો તમે ઘણી ફેરે જોશો કહેશો કે આ શહદાય ઓહદ બકીમાં પણ છે અને શહદાય ઓહદ ત્યાં પણ છે, આ બે જે ત્યાં જ ગુજરી ગયા હતા, જેમને ત્યાં શહાદત મળી હતી તો ત્યાં દફનાવેલા છે, અને જે બાકી રહી ગયા અને ઘાયલ થયા હતા અને પછી બાદમાં જેમનું અવસાન થયું છે, બાદમાં લોકોને શહાદત મળી છે, એમની કબરો જનતુલ બકીમાં છે. પછી જરાક આગળ જતા એક બીજી કબર છે જે જનાબે ઇસ્માઈલની કબર છે. ક્યા ઇસ્માઈલ? ઇસ્માઈલ ઇબ્ને જાફર. ક્યા ઇમામ? ઇમામ જાફર સાદિક અલૈહિ સલામના દીકરા છે. એમનું અવસાન, એમની વફાત એક મકામ છે મદીનાથી દૂર છે, જ્યાં ઇમામની સાંજની યુનિવર્સિટીનો કેમ્પસ હતો. ઇમામની બે જગાઓ હતી, એક મસ્જિદ નબવીમાં યુનિવર્સિટી હતી, બીજી એ જગાનું નામ છે અરીદ. ગયા વર્ષ સુધી એ ઇમારત ઊભી હતી, એ જ ઇમારત હતી જે ઇમામ જાફર સાદિક સલામના સ્ટુડન્ટોએ, આર્કિટેક્ચરના સ્ટુડન્ટોએ એનું બાંધકામ કર્યું હતું. એ અસલી ઇમારત ઊભી હતી, યા સુધી કે એની જે ઈંટો હતી એ પિંક કલરની હતી, ગુલાબી રંગની હતી, એવી ઈંટ તમે કોઈ દી નહીં જોઈ. પણ આપની મૂર્ખાએ, આપના શિયાળની મૂર્ખાએ, કારણ કે એ અરીદ આગળ એ યુનિવર્સિટીની પાછળ બે કબર હતી. એક કબર હતી આપણા ઇમામ જાફર સાદિક અલૈહિસલામને એક બીજા ફરઝંદની અને એમના પોતરાની, બે કબર ત્યાં હતી. પણ ત્યાં એક દીવાર હતી, દીવારની અંદર એક ખાડું હતું, એ ખાડામાંથી અમે બધાને ઝિયારત કરાવતા હતા અને એમ કહેતા હતા કે આ યુનિવર્સિટી જો ઇમામ અહીંયા ઊભા રહીને દર્શ આપતા હતા, પ્લેટફોર્મ હતું, ઇમારત હતી, બધું હતું. પણ આપની આપની જીદથી ને આપની જાહેલિયતથી આજે શું થયું છે તમને કહો. ઓલા જે ખાડો હતો એમાંથી અમે બધાને કહેતા કે જો આ બે બે ફરઝંદાને ઇમામની કબર છે, અહીંયા તમે સૂરે ફાતિહા પડો, તો આપની ઓરતો જાઈને ત્યાં અત્તર નાખ્યા હતી હતી અને પછી એકબીજાને કહે જો અહીંયાથી કેટલી ખુશ્બુ આવે છે. એના થકી આલે સાઉથ આ હુકુમતે એ પૂરી ઇમારતની સાવ તોડી નાખી. એ હવે આ વર્ષે ગયા તો કાંઈ છે જ નહીં. પણ જ્યારે કોઈ ઇમારતને તમે તોડો તો જે પડી હોય તો એની જેટલી ગુલાબી ઈંટો હતી એ ઈંટો એક પણ ઈંટ તમને નજર નહીં આવે, એ લઈ ગયા છે. ઓલી બે કબર રહી ગઈ છે અને આ જે જગા હતી, કારણ કે આપને આ લોકો ખબર છે, આપણને વાત કહી છે તમે હવે આ તમે શું કરો છો, તમે આવી રીતના પૂજા કરો છો કે શું કરો છો, આવા આવા તમે આપણા થકી આ થયું છે. કાં તો આપણે શું કરીએ છીએ, ત્યાંથી આપણે જઈને એક ઈંટ ઉપાડી આવતા હતા, એક પથ્થર ઉપાડી આવતા હતા, પછી એ પથ્થર ઉપાડીને હું આવું ભાઈ હું હજથી આવ્યો છું,
ખબર છે શું લઈ આવ્યો છે? ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામ ની યુનિવર્સ નો ટુકડો લઈ આવ્યો છે. એટલે હું કહીશ કે આ ટુકડો છે, હું ચૂમવા માંડીશ, મારા ઘરવાળા ચૂમવા માંડશે, પછી જમાત વાળા આવશે તો એને તમે એક છે ને કબાટ ની અંદર રાખશો, પછી તમે ગ્લાસ રાખશો, પછી આસ્તે આસ્તે કહેશો જો આ હું ત્યાંથી લઈ આવ્યો છું, આ મુકદ્દસ ચીજ છે, એમાંથી આ મૂર્તિ પૂજા શરૂ થઈ જાય છે. ને તમને કયો હક છે કે તમે ઇમામ ના ઘરમાંથી કે ઇમામ ની ઇમારતમાં તમે એ ઈંટો લઈ લઈને તમે પોતાના ઘરે લઈ જાઓ? આ ખાને કાબામાં આટલા બધા પૂતો કેમ આવ્યા છે, આવી જ રીતના આવ્યા છે, એમનો ઇતિહાસ છે. ઇન્શાલ્લાહ આપણે આનું છે ને વર્ણન અને આની આપણે ચર્ચા કરશું. પણ આપની જહાલત ના ખાતર આજે આખી યુનિવર્સિટી લોકો મિસમાર તોડી નાખી છે. ખલાસ, હવે તમે જાશો તો કોઈ બાકી જ નથી, આવતા વર્ષે જાશો તો બીજી કોઈ ઇમારત ઉભી હશે. પછી એમનું અવસાન થયું અરિદમાં. કોનું? ઇસ્માઇલનું. તો ઇમામ જાફર સાદિક સાહેબ જેવી રીતના એક દીકરાને ત્યાં એમને દફનાવ્યો છે અને એક પોતરાને દફનાવ્યો છે, તો એને ત્યાં દફનાવી શકતા હતા, એનું અવસાન ત્યાં થયું હતું. પણ નહીં, ઇમામે ઇસ્માઇલનો જનાજો, સૌથી મોટા દીકરા હતા હઝરત ઇસ્માઇલ ઇસ્લામ, અને હઝરત ઇસ્માઇલ ઇસ્લામ આપના ઇમામના દીકરા છે, એમને નહોતું કહ્યું કે મારા પછી એક ફિરકો શરૂ કરજો જેનું નામ ઇસ્માઇલી છે કે હવે આગા ખાની કહેવાય છે, એનો વાંક નથી. જેવી રીતે નબી ઈસાનો વાંક નથી, નબી ઈસાએ નહોતું કીધું કે હું અલ્લાહનો દીકરો છું. તો એનો કઈ આપણે જાય છે તો હઝરત ઇસ્માઇલની કબર ઉપર ફાતિયા પણ નથી પડતા, એનો શું દોષ છે? એ તો ઇમામ ઝાદા છે, જેવી રીતે બીજા ઇમામ નથી કહ્યું, અને બહુ સારા નેક બંદા હતા. તો હઝરત ઇસ્માઇલનું અવસાન થયું અરિદ, એ જગાનું નામ છે અરિદ. અરિદ થી ઇમામે કહ્યું પોતાના સાહાબીઓને કે મારા દીકરા ઇસ્માઇલનો જનાઝો તમે ખુલ્લો તમારા ખભા પર લઈ આવો, કે તાકે અહેલે મદીનાને ખબર પડે કે આ મારો છોકરો ઇસ્માઇલની વફાત થઈ ગઈ છે. ઇમામને ખબર હતી કે એના પાછ શું થવાનું હતું, કારણ કે ઇમામ છઠ્ઠા હતા, એના પછી સાતમા. એ વખતે સાતમી ચીજ બધી સાતમી મિથોલોજીકલી કે સાત, સાત દિવસ, સાત આ, સાત એનો ગ્રહો, બધું સાત હતું. તો એમને એ હતું કે આ કદાચ મહેદી આને ન માનવા લાગી છે, અને લાગ્યા મહેદી માનવા લાગ્યા. તો એના વસ્તે ઇમામે બધાને કહ્યું કે આને તમારા ખભા પર લઈ જાઓ, તાકે માણસને ખબર પડે કે મારો દીકરો ઇસ્માઇલ નવસાન થઈ ગયું છે. પછી મદીના આવ્યા છે, ખુસલો કફન આપી અને મસ્જિદ નબવી થી બાકી સુધી ઇમામે ત્રણ વખત મંઝિલ કરી છે, દેખાડવા કે હાઝા ઇસ્માઇલ, જો આ મારો દીકરો ઇસ્માઇલ છે. એ વખતના મુસલમાનોને કહી દીધું કે ઇસ્માઇલ છે. તે બાદ બી એના અવસાન પછી, ઇમામના અવસાન, એની વફાત પછી બીજો ફિરકો શરૂ થઈ ગયો હતો. ક્યાં મહેદી હતા તો એમની ખબર છે, ત્યાં સુરે ફાતિયા પડવા જોઈએ, ત્યાં ઝિયારત છે, ત્યાં ઝિયારત પડવાનું. અને એનાથી આગળ બીજી એક ખબર છે કે જે ગઈકાલે વાત થઈ હતી કે દૂધ પીવડાવે, જે માં દૂધ પીવડાવે. અને એ પણ હું તમને ખુલાસો કહી દઉં, ગઈકાલે મારી તકરીરથી એક મુઅઝ્ઝમાને એટલી તકલીફ થઈ છે, આંખોમાં આંસુ હતા કે શમ્સભાઈ આ તમે શું કહી નાખ્યું તમે. કારણ કે અમારે ત્યાં એક એડોપ્ટેડ એક પાલા છે ને, અમે જેને ફાલે છે એ એવી અવલાદ છે, પણ હવે તમે શું બોલી ગયા, હવે અમને નથી ખબર. ભાઈ કીધું હવે હું તો કુરાનમાંથી, હું કઈ મારા ઘરમાંથી કોઈ તમને હદીસ નથી આપતો. મેં માફી માંગી લીધી કે તમારો જો દુઃખ થયું હોય, તમારો હૃદય મેં દુખાવ્યું હોય. ભાઈ હૃદય મેં દુખાવ્યું છે એ હકીકતના, કે કાલ સવારે બીજો કોઈ એડોપ્શન થાય કે તમારે ત્યાં અવસાન હોય ને તમે કરો, તો તમને એટલું તો ખબર હોય કે ભાઈ આ અમે જો આ કોઈ નયા બાળકને, નવા બાળકને અમે પાલશું તો આ આ હુદુદ છે શરિયતના, તો તમને ખબર પડે કે તમે હરામ કામથી બચી જાઓ. તમે તો ત્યાં એક મુઅઝ્ઝમાની કબર છે, બીબી હલીમા સાદિયા. એ બીબી હલીમા સાદિયા જ્યારે આપના રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ની મૌલૂદ થઈ, એનો જ્યારે જન્મ થયો, એમના બાપા તો નહોતા જિંદા, પણ ત્યાંનો દસ્તુર હતો એ જમાનામાં કે કોઈ અરબ રેગિસ્તાનની કોઈ એવી શુજાત ઔરત હોય કે જે શુજાત અને તાકાતવર ઔરત હોય, કે જે રેગિસ્તાનમાં, રણમાં, જંગલોમાં રહેતી હોય, એની પાસે એ લોકો દૂધ પીવડાવતા, તાકે એ જે ઔલાદ હોય એને કોઈ એક એવી શુજાત ઔરતનું દૂધ મળે. તો એવી રીતના આપના રસૂલ, આપના રસૂલે આ મુઅઝ્ઝમા સિંજેનું નામ છે હલીમા સાદિયા, એમને આપના રસૂલને દૂધ પીવડાવ્યું હતું, એટલે એમની માં હતા. તો એમની ઝિયારત છે. અને પછી જેમ મેં કીધું કે તમને કહેશે કે આના પછી છે ફાતિમા બિનતી અસદની કબર છે, કે જે સુન્નીની રિવાયતો છે, અને એક કબર છે ઉસ્માન ઇબ્ને અફવાનની. અને ઉસ્માન ઇબ્ને અફવાનની બીજી રિવાયતો છે એની કબર પણ નથી. ઉસ્માન ઇબ્ને અફવાની બીજા કહે છે કે જ્યાં હું દેખા છે એનથી પણ દૂર છે સાહેબ. આ બીજા છે ઉસ્માન ઇબ્ને મજનૂન કે મખઝૂન, યાદ નથી મને એક્ઝામ, એ બીજાની છે. પણ જે હોય ખેર, આ મેં તમને મેપ આપ્યું છે. બાકીની ઝિયારત હમણાં પૂરી થઈ, ઇન્શાલ્લાહ આપણે કાલની બારની ઝિયારતો કરશું. બસ આજે જે મોજું છે, મને મસાહેબ ઉપર આવી જવું છે, આજના મસાહેબ ઉપર કે જે ઔલાદ છે
جعفر تیار نہیں. پہلا تو یہ کہہ دو کہ آشور نی رات نا بدھا عبادت کری رہیا چھے અને નાના નાના બચ્ચાઓ પણ બેસીને બારે ચાંદને જોઈ અને ચર્ચા કરી રહ્યા છે, અને એક ખૈમામાંથી રોવાની આવાજ આવે છે. હઝરત અબ્બાસ ખૈમામાં, ઇમામ હુસેનના બધા ખૈમા પહેરો લગાવી રહ્યા છે, એને રોવાની આવાજ આવે તો જોયું કે ક્યાંથી આવે છે. તો એક એમને ખબર પડી કે એમની શહેજાદી, એમની બેન ઝૈનબે સુગરા ઓમે કુલસુમ રોઈ રહ્યા છે. તો અબુલ ફઝલ અબ્બાસ રજા લઈને અંદર જાય છે, એમના પગે પડે છે કે છે મારી શહેજાદી, તમે શા માટે રોવો છો? કે છે અબ્બાસ, આજે ખૈમાની અંદર બધી માઓ પોતપોતાને બચ્ચાઓને લઈ અને એમ લોકોને તૈયાર કરે છે, એમ લોકોને જોશ આપે છે, દગશ આપે છે કે જો કાલે ઇમામ ઉપર વખત આવવાનો છે, ઇમામ ને કાંઈ થાય એના પહેલા તમે તમને લોકોને કુરબાની દેવાની છે. તો કે છે અબ્બાસ, મારી કોઈ ઔલાદ નથી, મારી કોઈ ઔલાદ નથી એટલે હું રહું છું. ત્યારે અબુલ ફઝલ અબ્બાસ કહે છે કે તમારી કુરબાની, કાલે જે કુરબાની હું આપીશ એ તમારી ઔલાદ તરીકે, હું તમારી ઔલાદ છું. ઉમ્મે કુલસુમની કુરબાની અબુલ ફઝલ અબ્બાસ છે. કાસિમ ઇમામ હસનના દીકરા, ઔન અને મોહમ્મદ બીબી ઝૈનબના બે ફરજંદ, અબ્દુલ્લાહ ઇબ્ને જાફરના બેટા, ત્રણ જણા બારે ખૈમાની અંદર વાતો કરે છે. કાસિમ કહે છે કે કાલે તો જંગ થવાની છે, આપણે ઇમામને હિફાજત કરવાની છે. બસ અંદર અંદર એ લોકોની ચર્ચા થાય છે. તો ત્યાં તો કાસિમને ઉમે ફરવાએ બોલાવ્યો ખેમાની અંદર. ઓનને મોહમ્મદ બેઠા છે, બે એકબીજા બે ભાઈ વાતો કરે છે કે કેવી રીતના લડશો, શું કરશું, ચર્ચા એમ એમ. કાસિમ હમણાં પાછો આવશે પણ જરા વધારે વાર લાગે કાસિમ. તો એ લોકો થાકી અને પોતાની માને ખેમામાં ગયા. તો જોઈ છે તો ત્યાં મીણબત્તી, એક મીણબત્તી બરે છે, એમની મા બીબી ઝૈનબ બેઠા છે, અને બીબી ઝૈનબ અલી અકબરને બેસી અને મીણબત્તીથી એનું મોઢું જોઈ છે અને દુઆ માંગે છે. તો જ્યારે આ બે લાડલા આવ્યા તો બીબી ઝૈનબે બંનેને કહ્યું તમે બેસી જાઓ, અલી અકબરની પાસે બેસાડી. પછી કહે છે બેટાઓ, મારા વીરો, તમને ખબર છે ને કાલે શું થવાનું છે? કાલે એક ઇમ્તિહાનનો દિવસ છે, કાલે ખૂનની નદીઓ, કાલે અહલુલ બૈતને, ઇમામ તમારા ઇમામ હુસેનના પૂરા ઘરને આ મુસલમાનો કતલ કરી નાખશે. આ માં આ બે બંને ઓનને મોહમ્મદને આ કાલે શું થવાનું છે એનું મંજર બતાવી રહી છે. કે છે બેટા, તમે અબ્દુલ્લા, તમે જાફરે તૈયારની આલમાં છો, યાદ રાખજો. એક અબ્દુલ્લાની કુરબાની હશે, એક મારી કુરબાની હશે. ઓન ને કહે છે, ઓન તને એક બહાદુરની માફક લડવાનું છે. તો જ્યારે શિખામણ આપે છે માં, તો ઓન કહે છે માં, માં હું અમે એટલા ખુશ છે કે અમે બારે જઈને એ વાતો કરતા હતા બે ભાઈ કે કાલે આપના ઇમામ મામુજાન ઉપર તો કુરબાની દેવાની છે, પણ ખબર નહીં આપની માં આપણને રજા આપશે કે નહીં આપે. તો માં તું તો શિખામણ દઈ રહી છે અમને, અમને આનાથી વધારે ખુશી કે અમને ડર હતો તારો માં, પણ નહીં, અલ્લાહુ અકબર, ખુદાનો શુક્ર છે કે તું અમને કહે છે માં. બસ અમારો જે અમારા પર બોજો હતો એ હલ થઈ ગયો. તો ત્યાં મોહમ્મદ આવે કે છે માં, માં યાદ રાખજે,
અમે કોની ઔલાદ છે? અમે અબુ તાલિબ ની ઔલાદ છે. એક તરફ છે અબ્દુલ્લા, એક તરફ છે જાફર તૈયાર, જાફર ઇબને, એક તરફ છે અલી ઇબને અબુ તાલિબ ને, અમે એના શેરો છે. માં તું તું વ્યાધી ન કરતી, માં તને જરી તું જે અમે જો તને યાદ આવશું માં, અમારી કુરબાની જયારે યાદ આવશે તો તને રોવું પણ નહીં આવે માં, તને ફખર થી તને ખુશી થશે. અલ્લાહુ અકબર. અને મોહમ્મદ ને શું ખબર હશે કે આ માં વાકયન આ સદકો દેવા તૈયાર થઈ ગઈ છે. બસ કે બેટા મને જે સાંભળવું હતું, તો અલી અકબર ત્યાંથી, અલી અકબર આ બધું સાંભળી રહ્યા હતા. મુસ્કરાતા મુસ્કરાતા અલી અકબર કહે છે, અરે કોને ખબર છે કોને પેલા શહાદત મળશે? અને અલી અકબર ના મગજમાં એ હતું કે જ્યાર સુધી એને અબુલ અશુર ના દિવસે જયારે અલી અકબર ની કુરબાની દઈ દીધી,